બસ હડી જેલા હાઈટ કાસે હડી રેલા રહેવા દેવી. મારું નામ જગી વરદારણ રે મારવાડ દેશના વરદારણ. અરે મારું નામ લખી વરદારી રે મારવાડ દેશના વરદારણ. હારે લખે આયથી હવે આ બાજુ અહીંયા હોજો. આ પાણીના ઝરણા હારા છે, લીલુકાસ ઘાસ છે. લબક તબક શું છે? આ બાજુ હોજો, આ બાજુ હોજો. જાણવા જો પણ વાજો શું છે? અરે લાખા તારી બેઠમાં શું ભર્યું છે? હું બોલ્યા માય બાપ તારી બેઠમાં શું ભર્યું છે? અરે માય બાપ મારી પૂછ્યોમાં તો લૂણ ભર્યું છે. એલાકા તારી પોટમાં શું કર્યું રે રામ રામ જય અરે માય બાપ મેં હાથ વાર કીધું છે મારી પોઠીઓમાં મીઠું ભર્યું. મીઠું એમાં તમે સમજાય છે કે નહીં? કેટલામાં દે છો લાખા? કોને ખબર છે? હું સમજતો તથા તું. હવે અહીંયા આપને આ રાજના માણસો ખબર આવ્યા કરશે એટલે આની પાસે આપણે પોઠીઓ થોડીક દૂર લઈ જવી પડશે. અરે લખે અહીંથી પોઠીઓ ફરી ફરી પાછા નાન્યા દેવા શું આપણે કોઈ બાદ નહીં. અહીંયા થામા નાખી જો ને કાકા. હા બોલો. હવે તો ભૂખે લાગી હો એટલું હાલી ગયા. તા તો ભૂખ હોય થઈ ગયો હજી અહીંયા પહોંચ્યા હતા. બોલો ભૂખ તો લાગે ને? આ બધાની ભૂખ મારે કેમ ભાંગવી. તારું નામ શું છે? ચકો. ચકો લાઇટર લે. અરે ચકો લાઇટર લે.
ભૂખ લાગી છે હવે. તું મને ભૂખવા. વાર આવશે તારું નામ શું છે? પુનો આ તપેલી લઈ આય. એ પુનો તપેલ હા બોલો બોલો આપા. ભૂખ લાગે બહુ લાગી? હા મને લાગી. શું કરવા? તમે એક કામ કરો, હોકો ફરી આવો. અરે બુધો મોટા ભાઈ હવે તો રોંઢો જેવો. હા, આને ભૂખ લાગી તો તને આપાએ પણ બહુ હાંસવી, તો પછી બહુ લાડકે રાખે ને તને ઘડીએ ઘડીએ ભૂખ લાગે. હવે તારી હાટું મારે બધું રાંધવા ક્યાં જવું? એક કામ કર, પાણીનું માટલું ભરી આય જા ગગી. અરે ગગી માટલું ભરવાની મારવાડ દીકના વરદારા. અરે લાખી બે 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 મીઠી વાતો કરીએ, સુખ દુઃખ ની ચાવડા ચા પી લે. એ લાખો વનમાં સોનું લાઈનર ભૂલાઈ ગયો. તારો આગમ ભાંચ્યું જ છું મેં આગળ. કેમ કરતા તું કેમ ન ભૂલાઈ ગયો? ચા પીવા બેઠા ત્યાં ભૂલાઈ ગયો. મારો બેટો બંધાણી નો દીકરો દઈ જાય એક બાજુ. પુનો તપેલ એટલે શું છું પુના? કેમ કરતા ભૂલાઈ ગઈ ભાઈ? તો પેલી લેવા ગયો ભૂલે તો લેવા હું જતો? તું મને કાંડો કરી દે ભાઈ, એક બધું જાય. અરે બુધો આપા પડી ગયા, આપા પડી. અઈ, તમારો બાપ ઊંધો છે, ઊંધો. સીધો કરો, સીધો કરો, મરી જાય. બસ હડી જેલા હાઈડિકા છે, હડી રેલા રહેવા દે રી. દાડો આવશે પાછો. અરે ગગી માટલી ભોળી શું છું બે? ઊભી થા તો. મોટા ભાઈ પડાઈ ગયું. એ તો મને ખબર છે, અમને પડાઈ ગઈ. તો તને માટલીમાં પાણી રૂકે ઢોળાઈ ગયું. એ આને હોંગા મોગી તક પરણાવી જો, ગુડી જો આઈલી. માટલા ફોડતી મટે. ફૂટો નથી ભાઈ, પાણી ઢોળાઈ ગયું. હા પણ હવે પીવું હું? પાછી ભરી આવી પછી. હવે હું પાછી ફરી હવે લાખી આવી જાય. એમ જોવે. ભૂખ તો બધાને લાગી. સકા તું સાક તો તને બહુ લાગી છે ને? હા, ખાલી દૂધ વાળે કી છે મિશ્રી તો દાંતણ કરીએ જા, દાંતણ કરીએ. બે દીઠા જાગી ને એટલે તને ખારી લાગે. તો બરાબર. એમ તો મેં પીસું કહ્યું છું ને. દાંતણ કર્યું છું તો મોઢું ખારું જ મળતું નથી. પુના સાહેબ તો કાકા તો બહુ ખારી છે હું મિશ્રી. એ તો મારું જીવન ખારું કરી નાખ્યું. બધા ખારી ખારી છે કે? એટલા ખાઈ ગયો લાગે. હા, એરડા ખાઈ ગયો છો. આપણને ખબર પડે વધારે. હા તે આપા ભલે સાથે આપા દાબો બે ખોપા. લઈ લે, લઈ લે. ભાઈ ભાઈ. હળવા હળવા એક જ છે, એક જ છે. અહીંયા તાકડો થાય એમ નથી. આ ડોહી ખરી દૂધવા કરે. આની જેવી કરી એવી.
મૂસું મોઢામ ના આવી ને થારી કેમ લાગે એ તો મોટા ભાઈ મને જાગવા દે આ તો આગળ મારે કઈ કીધું પાછું ગોધરા જવું પડશે હાચું મોટા ભાઈ બહુ કારી છે હો મારી હોય નહીં ગયું હાચું લે તો હું ગગી ઓલી તું સાચ તો લાખી તારી સિવાય મને કોઈ હાસું નહીં કે આખા હા? કારી દૂધવા જેવી થઈ હોય ને આ બધા પૂછું કે કેમ ભાગે મને સાફવા દે અરે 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 આ તો બધો માલ આપણો બગડી ગયો એલા આ તો મીઠું થઈ ગયું હવે આનું શું કરવું આપણે આટલો બધો માલ બગડી ગયો નુકસાની કોણ ભોગવશે મરી જા બાપરે અરે રાખો વાનમાં એકલો રોવે આ બાપલે આનું શું કરવું બધી મિશ્રી લૂણ થઈ ગઈ તમને કોઈ હામું મળ્યો છો કોક લબક તબક હતું ભાઈ લબક તબક નહોતો એ ભગવાન અચાનક પગમાં પડી જાવ હું વાત કરો છો હાલો હાલો એલા જોઈ આવે તો આપણે પગમાં પડી જાય એમ કહી દેજો ના ના હતા એટલે ઓળખ્યા નહીં અરે પ્રભુ નાના હતા ઓળખ્યા નહીં હારવાર દેશના વણજારા તારા કરેલા કર્મ તારે ભોગવવા પડશે એ બરાબર છે પ્રભુ પણ પેલો ગુનો માફ કરો મારા વાલા લાખા હળદી મિશ્રી ધર્માદે નાખજે અને જૂઠું કારે નહીં બોલતો કોઈ દિવસ નહીં બોલવું અડધું તો રહેશે ઓ હિંદવા ભીની જય હો હવે એક કામ કરવાનો હોય કંઈક તો કરવો પડશે ને અડધી તો નાખવાની છે ધર્માદે મિશ્રી તો પછી આપણે કેમ નામ બની ગઈ છે હવે તો હાથ પાડ કે કોક લેવા આવે હરખો પાડજે એ દિલ્હીના શોકમાં જો લાખો લાખી બાંધે એક નાખ તું ના દૂધી જાડવડો થાય છે ધોકો નાખ એ દિલ્હીના શોખમાં હા લાખો ને લાખી દીકરી વેચે દિલ્હીના શોકમાં લાખો લાખી બાંધે મારો બેટો ભાભો અવાજ ના આવે ગરેડી જેવું ગળો છે એ ભાઈ મારા ભાભીને બોલાય એ બાજુ શું કામ કામ છે મારે તું હાથ તો પાડ પણ એ દિલ્હીના શોકમાં એ દિલ્હીના શોકમાં એ લાખો ને લાખી બાંધે એમ પીછે સરખો હાલે જ નહીં ને આનું તમે કરો હું